Hello students, in last lecture we have seen maximum modulus theorem and its related one examples. So what is the maximum modulus theorem? If complex function f of z be analytic function in the closed contour C, if L is the length of the contour and M is the maximum modulus of function f of z, then modulus of integration C f of z dz always less than or equal to m into L. So this is the statement of the maximum modulus theorem. મિત્રો આપણું ફંક્શન f of z એ ક્લોઝ કંટ્રોલની અંદર એનાલિટિક હોય અને L આપણી લેન્થ ઓફ ધી કંટ્રોર અને m મેક્સિમમ મોડ્યુલસ હોય. તો આપણું જે મિત્રો ઇન્ટિગ્રેશન છે ઇન્ટિગ્રેશન ઓર ધ કંટ્રોર છે f of z dz એનું મોડ્યુલસ હંમેશા કેના કરતાં નાનું મળશે મિત્રો? m into L means maximum modulus into length of the contour. So this is the statement of the maximum modulus theorem. Now in this lecture we will discuss some more example related to maximum modulus theorem. And already discussed about the formula of the arc. How to define the arc? Arc is equal to length of, here we define as the angle is equal to arc length upon radius. So arc length here we denote by L is equal to angle denote by theta and radius denote the R. તો આ મિત્રો જે આર્ક લેન્થ છે એ કેના માટે છે? તો કે જ્યારે આપણને મિત્રો યુનિટ સર્કલ આપેલું મીન્સ સર્કલ આપેલું હોય આપણને એમાં મિત્રો જે આપણું કંટુર છે એ ફર્સ્ટ ક્વાડ્રન્ટ આપેલું હોય રેડી. તો ત્યારે મિત્રો આપણું જે કંટુર થશે લેન્થ ઓફ ધી કંટુર થશે કોણ થશે? L બરાબર R into theta where R is the radius and L is the theta means pi by 2. So whenever we have given our contour is the first quadrant in a circle, at that time we use this formula length of the contour is equal to R into theta. Now we see the next example. Prove that modulus of integration C 1 upon z square minus 3 dz less than or equal to pi by 4, where C is the arc of the circle mod z is equal to 3. મિત્રો આગળના લેક્ચર્સમાં આપણે જોયું હતું મોડ z બરાબર 2. તો આ શું મળે છે મિત્રો? સર્કલ બતાવે છે વિથ ધ રેડિયસ r બરાબર 2. તો આ મિત્રો આપણને આપેલા છે મોડ z બરાબર 3. સો ધીસ ધ ઓલ્સો ડિનોટ ધ ઇક્વેશન ઓફ ધ સર્કલ whose center is 0 0 and radius r is equal to 3. અગેન મિત્રો આપણને જે કંટુર આપેલું છે કોણ છે? ફર્સ્ટ ક્વાડ્રન્ટ ઓફ ધી સર્કલ. તો જે રીતે મિત્રો આગળના એક્ઝામ્પલ્સમાં આપણે લેન્થ ઓફ કંટુર ફાઇન્ડ કરેલી છે એ જ રીતે આપણે લેન્થ ઓફ ધી કંટુર ફાઇન્ડ કરીશું. અને મિત્રો આપણું ફંક્શન છે 1 upon z સ્ક્વેર માઇનસ 3. તો આપણે મિત્રો મેક્સિમમ મોડ્યુલસ બતાવીએ છીએ મોડ્યુલસ ઓફ f ઓફ z લેસ દેન ઇક્વલ ટુ m. તો આપણે મિત્રો મેળવવાના આ થશે મોડ્યુલસ ઓફ 1 upon z સ્ક્વેર માઇનસ 3 લેસ દેન ઇક્વલ ટુ m. તો આ મિત્રો જે કાંઈ આન્સર મળશે આપણને રેડી આ ફોર્મ બનાવવાથી એ આપણા થઈ જશે m. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી ઓપ્ટેન ધી લેન્થ ઓફ ધી કંટુર. તો લેન્થ ઓફ ધી કંટુરની ફોર્મ્યુલા આપણને મિત્રો ખબર છે L બરાબર R ઇન્ટુ થીટા. સો R ઇઝ ઇક્વલ ટુ 3 એ આપણને અહીં આપેલા છે મિત્રો મોડ Z બરાબર 3 આપણે જોઈએ પ્રમાણે ડિનોટ ધી સર્કલ. સો ધીસ પોઈન્ટ ઇઝ ધી 3 0, ધીસ પોઈન્ટ ઇઝ ધી 0 3, ધીસ પોઈન્ટ ઇઝ માઇનસ 3 0 and this point is the 0 minus 3 and radius is 3. તો આ મિત્રો આપણે કંટુર છે એ કોણ છે? ફર્સ્ટ ક્વાડ્રન્ટ છે રેડી. સર્કલનું ફર્સ્ટ ક્વાડ્રન્ટમાં જે પાર્ટ આવે છે આર્ક, આ આર્ક છે મિત્રો આપણું કંટુર સી. તો આ લેન્થ ફાઇન્ડ કરવા માટે આપણી ફોર્મ્યુલા આર્ક થશે મિત્રો, આ સર્કલની આર્ક કહેવાશે અને લેન્થ ઓફ ધી કંટુર છે તો આપણી ફોર્મ્યુલા R ઇન્ટુ થીટા. તો R બરાબર મિત્રો 3 છે અને થીટા આ એંગલ થશે મિત્રો, તો આ એંગલ થશે 90 ડિગ્રી, ધેટ મીન્સ પાઈ બાય 2. So we write as the length of the contour L is equal to R into theta. So our L is the 3 and angle is the pi by 2. So final answer of length 3 pi by 2. તો મિત્રો આપણને L મળી ગયા છે, હવે આપણે M ફાઇન્ડ કરવાના થશે. તો આગળના લેક્ચર્સમાં મિત્રો આપણે ડિસ્કશન કરીએ પ્રમાણે આપણે મિત્રો ફંક્શન બનાવવાનું છે. આપણને મિત્રો મોડ Z બરાબર 3 આપેલા છે રેડી, અને આપણે ફંક્શન લેવાનું છે મોડ્યુલસ ઓફ 1 upon z સ્ક્વેર માઇનસ 3.
तो आमा मित्रों अपनी पास दरेक टर्म्स आप एड करता जईशुं। देट मीन्स अपनी पास मोड जेड बराबर 3 है। रेडी? तो આપણે મિત્રો जेड स्क्वेर જોઈએ છે તો બંને બાજુ સ્ક્વેર કરીશું, ત્યારબાદ બંને બાજુ સબટ્રેક્ટ કરીશું અને ત્યારબાદ બંને બાજુ ઇન્વર્સ લેશું તો જેનાથી આપણને આપણું ફંક્શન મળી જશે। So mod z is equal to 3. That means here we are doing the square both the side. Ready? So mod z square is equal to 9. હવે મિત્રો આપણે જોઈએ છે 1 upon mod z square minus 3. તો બંને બાજુ મિત્રો સબટ્રેક્ટ કરીશું 3. So mod z square minus mod 3 is equal to, here we subtract the 3 both the side. So remain the 6. આગળ મિત્રો આપણે ઇનઇક્વાલિટી જોઈએ પ્રમાણે mod z square minus 3 greater than or equal to શું થશે? mod z square minus mod 3 is equal to 6. तो એ જ ઇનઇક્વાલિટી મિત્રો અહીં લાગુ પડશે આપણે। mod z સ્ક્વેર માઇનસ mod 3 એ કેના કરતાં નાના થશે મિત્રો? mod z સ્ક્વેર માઇનસ 3 કરતાં। સો વી રાઇટ એઝ ધી mod z સ્ક્વેર માઇનસ 3 ગ્રેટર દેન ઇક્વલ ટુ mod z સ્ક્વેર માઇનસ mod 3 ઇઝ ઇક્વલ ટુ 6। તો ફાઇનલી મિત્રો આપણને શું મળશે? mod z સ્ક્વેર માઇનસ 3 ગ્રેટર દેન ઇક્વલ ટુ 6। હવે મિત્રો બંને બાજુ આપણે ઇન્વર્સ લઈ તો શું થઈ જશે? mod z સ્ક્વેર માઇનસ 3 ના થઈ જશે 1 upon z સ્ક્વેર માઇનસ 3 ग्रेटर देन इक्वल થઈ જશે મિત્રો લેસ દેન ઇક્વલ ટુ એન્ડ 6 થઈ જશે 1/6। તો આ મિત્રો આપણું ફંક્શન બની ગયું છે મોડ્યુલસ ઓફ 1/z સ્ક્વેર માઇનસ 3 લેસ દેન ઇક્વલ 1/6। હવે મિત્રો આપણે કમ્પેર કરાવી તો મોડ્યુલસ ઓફ ફંક્શન એફ ઓફ ઝેડ લેસ દેન ઇક્વલ ટુ એમ। તો આપણું ફંક્શન છે 1/z સ્ક્વેર માઇનસ 3 તો એમની વેલ્યુ મિત્રો થશે 1/6। તો આપણને એમ મળી ગયા છે મેક્સિમમ મોડ્યુલસ એમ ઇઝ ઇક્વલ ટુ 1/6। સો હિયર વી જસ્ટ એપ્લાય ધી મેક્સિમમ મોડ્યુલસ થિયરમ। So by maximum modulus theorem, modulus of integration C f of z dz less than or equal to ml. So modulus of our function is 1/z square minus 3 dz less than or equal to m મળ્યા છે મિત્રો આપણને 1/6 અને l મળ્યા છે 3π/2. So final answer is the π/4. Hence our result is the proof. તો મિત્રો આપણને જે પ્રૂફ કરવાનું તે મળી ગયું છે modulus of integration C 1/z square minus 3 dz less than or equal to π/4. So this is the solution of these examples. તો મિત્રો આપણે જે બંને એક્ઝામ્પલ જોઈએ એમાં આપણું જે કંટુર હતું મિત્રો એ કંટુર એ ફર્સ્ટ ક્વાડ્રન્ટની આર્ક હતી। મીન્સ આપણું જે સર્કલ હતું ફર્સ્ટ સર્કલ એ સર્કલની આપણી આર્ક હતી। રેડી? બટ નાવ વી સી ધી નેક્સ્ટ એક્ઝામ્પલ। ઇન ધીસ એક્ઝામ્પલ વી હેવ ગિવન કંટુર ઇઝ ધી લાઇન સેગમેન્ટ। હવે મિત્રો આપણે એવું એક્ઝામ્પલ જોઈએ કે જેમાં આપણું કંટુર એક લાઇન સેગમેન્ટ આપેલી હોય। રેડી? તો એ કેસમાં મિત્રો આપણે લેન્થ ઓફ કંટુર કેવી રીતે ફાઇન્ડ કરવી એ જોશું। હવે મિત્રો આપણે તમને સર્કલમાં આવડી ગઈ છે લેન્થ ઓફ કંટુર ફાઇન્ડ કરતા। રેડી? ફોર્મ્યુલા ખાસ યાદ રાખજો L બરાબર R ઇન્ટુ થીટા। તો જ્યારે આપણને મિત્રો ફર્સ્ટ ક્વાડ્રન્ટ આપેલું હોય લેન્થ ઓફ ધી કંટુર, રેડી, તો ફોર્મ્યુલા થશે L બરાબર R ઇન્ટુ થીટા, જેમાં R તમને મિત્રો ઓલરેડી આપી દીધા હશે, થીટા થશે π/2। તો આ રીતે મિત્રો આપણે લેન્થ ઓફ ધી કંટુર ફાઇન્ડ કરી શકીએ છીએ। સો નાવ વી નેક્સ્ટ સી ધી નેક્સ્ટ એક્ઝામ્પલ। Prove that modulus of integration C 1/z square dz less than equal to √2। મિત્રો આપણું ફંક્શન છે 1/z સ્ક્વેર મીન્સ f of z is equal to 1/z સ્ક્વેર અને મિત્રો આપણે પ્રૂફ કરવાનું છે લેસ દેન ઇક્વલ ટુ √2। જોઈએ આપણે કંટુર કોણ આપેલું છે મિત્રો વેર C is the line segment joining the point z is equal to 2 to z is equal to 2i। તો આ કેસમાં મિત્રો આપણને કંટુર એ સર્કલનું ફર્સ્ટ ક્વાડ્રન્ટ આપેલું નથી, અહીં આપેલી છે મિત્રો આપણને લાઇન સેગમેન્ટ કે જે કયા પોઈન્ટને જોઈન કરીને બને છે z બરાબર 2 મીન્સ કયું પોઈન્ટ થશે મિત્રો z બરાબર 2 દેટ મીન્સ 2 0 રિયલ પાર્ટ આપેલો છે। રેડી? z બરાબર 2 હોય તો આમાં ઇમેજનરી પાર્ટ આપેલો છે તો આ પોઈન્ટ થશે 0 2। તો મિત્રો પોઈન્ટ 2 0 અને 0 2 ને જોઈન કરવાથી જે લાઇન સેગમેન્ટ બને છે એ આપણું કંટુર છે। તો આપણે ઇમેજ ડ્રો કરી મિત્રો। Now C is the line joining by the point z is equal to 2 that means 2 0 and z is equal to 2i that means the point 0 2। તો xy પ્લેનમાં મિત્રો આપણે કંટુર ડ્રો કરી। સો સપોઝ ધીસ ઇઝ ધ પોઈન્ટ 2 0 and this point is the 0 2 એને મિત્રો જોઈન કરી તો આપણે લાઇન સેગમેન્ટ બની છે આપણું કંટુર છે। આ કંટુર ઉપર મિત્રો આપણે એનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરવાનું છે। રેડી? તો આ મિત્રો લેન્થ થશે આપણા કંટુરની। આ લેન્થ એટલે કઈ થઈ મિત્રો લાઇન સેગમેન્ટ થઈ આપણી ડિસ્ટન્સ ફ્રોમ A to B, distance of AB. Length of the contour in this case is nothing but the distance of point A to B। આ કેસમાં મિત્રો આપણા કંટુરની લેન્થ કોણ થશે મિત્રો આ લેન્થ થશે। તો આ લેન્થ કોણ થશે મિત્રો પોઈન્ટ A ટુ પોઈન્ટ B નું ડિસ્ટન્સ થશે। તો એ તો આપણને ઇઝીલી આવડે છે ફાઇન્ડ કરતા। ડિસ્ટન્સ કેવી રીતે ફાઇન્ડ કરે છે મિત્રો
ડિસ્ટન્સ ઓફ લાઇન સેગમેન્ટ AB ઇઝ ઇક્વલ ટુ અંડર રૂટ શું કરી છે મિત્રો x માઇનસ x1 માઇનસ x2 હોલ સ્ક્વેર મીન્સ 2 માઇનસ 0 હોલ સ્ક્વેર. એક્સમાંથી એક્સ કોઓર્ડિનેટ બાદ કરી છે એનો સ્ક્વેર કરી છે પ્લસ વાયમાંથી વાય કોઓર્ડિનેટ બાદ કરીને એનો સ્ક્વેર કરી છે રેડી -2. સો ફાઇનલ આન્સર ઇઝ ધી 2 minus 0 whole square, that means 4. 0 minus 2 whole square, again 4. So under root 8. Under root 8 is nothing but the 2 root 2. So length of the contour is 2 root 2. તો મિત્રો જ્યારે લાઇન સેગમેન્ટ આપેલી હોય મીન્સ આપણું કંટ્રોલ લાઇન સેગમેન્ટ આપેલી હોય મિત્રો ત્યારે હંમેશા એની લેન્થ ઓફ ધી કંટ્રોલ કોણ થશે તો કે લાઇન સેગમેન્ટનું ડિસ્ટન્સ થશે મીન્સ લેન્થ ઓફ ધી લાઇન સેગમેન્ટ. તો આ મિત્રો લેન્થ થશે આની 2 root 2 અને કોણ થશે આપણા લેન્થ ઓફ ધી કંટુર દેટ મીન્સ L. તો આ રીતે મિત્રો આપણને L મળી જશે L બરાબર 2 root 2. Here we just apply our distance formula. So here we write the next step. L is equal to length of the contour that means line segment AB. તો એનું મિત્રો આ ડિસ્ટન્સ ફાઇન્ડ કરવાનું છે રેડી 2 minus 0 whole square plus 0 minus 2 whole square that means under root 8 is nothing but the 2 root 2. તો આપણને મિત્રો કેપિટલ L મળી ગયા છે લેન્થ ઓફ ધી કંટુર 2 root 2. હવે મિત્રો વાત આવી આપણે M મેળવવાની રેડી. તો M આપણે મિત્રો કઈ રીતે મેળવી છે મોડ્યુલસ ઓફ ફંક્શન f ઓફ z લેસ ધેન ઓર ઇક્વલ ટુ M. આ રીતે મિત્રો આપણે M મેળવી છે. તો આપણી પાસે મિત્રો મોડ્યુલસ ઓફ ફંક્શન f ઓફ z હોવા જોઈએ. તો આપણું મિત્રો ફંક્શન કોણ છે ઓબ્ઝર્વ કરી તો 1/z² લેસ ધેન ઓર ઇક્વલ ટુ M. આ લઈ આવવાનું છે મિત્રો આપણે મોડ્યુલસ ઓફ 1/z² લેસ ધેન ઇક્વલ ટુ M. તો આપણને મિત્રો M મળી જશે. તો આપણે લઈ આવવાનું કોણ છે મિત્રો 1/z² લઈ આવવાના છે. તો આ મિત્રો આપણને ઓમાં તો મિત્રો આપણને સર્કલમાં મિત્રો મોડ z બરાબર 3 આપેલા હતા દેટ મીન્સ મોડ z ઇઝ ઇક્વલ ટુ 3 ડિનોટ ધી ઇક્વેશન ઓફ ધી સર્કલ હુઝ રેડિયસ ઇઝ ધી 3. બટ આ મિત્રો આપણને મોડ z બરાબર આપેલા છે નહીં. તો મિત્રો જ્યારે લાઇન સેગમેન્ટ આપેલી હોય ત્યારે મોડ z કેવી રીતે ડિફાઇન થશે સો હિયર ફાઇન્ડ ધી મિડલ પોઈન્ટ ઓફ ધી લાઇન સેગમેન્ટ AB. મિત્રો આ કેસમાં આપણે મોડ્યુલસ ઓફ z ફાઇન્ડ કરવા પડશે. નાઉ ટુ ફાઇન્ડ ધ મોડ્યુલસ ઓફ z. તો મિત્રો જ્યારે કંટ્રોલ લાઇન સેગમેન્ટ આપેલી હોય ત્યારે મોડ્યુલસ ઓફ z કેવી રીતે ડિફાઇન કરવામાં આવે છે તો કે આ રીતે ડિફાઇન કરવામાં આવે છે. ફર્સ્ટ ઓફ ઓલ મિત્રો જે આપણી લાઇન સેગમેન્ટ AB છે એનું મિડલ પોઈન્ટ ફાઇન્ડ કરી. તો મિડલ પોઈન્ટ ફાઇન્ડ કરી મીન્સ આ પોઈન્ટ આપણા છે A અને B એનું મિડલ પોઈન્ટ થશે મિત્રો. તો કઈ રીતે થશે 2 + 0 એને ડિવાઈડ બાય 2 0 + 2 ડિવાઈડ બાય 2. તો આ મિત્રો આપણને મિડલ પોઈન્ટ આપશે. સો 2/2 1 એન્ડ 2/2 1. તો આ મિત્રો મળ્યું મિડલ પોઈન્ટ. આ લાઇન સેગમેન્ટ હતી આપણી A to B એનું મિડલ પોઈન્ટ થશે M1 1. ત્યાંથી મિત્રો આપણે લાઇન ડ્રો કરેલી છે મિડલ પોઈન્ટ ટુ ઓરિજિન. સો ધીસ ડિસ્ટન્સ ઇઝ નોન એઝ ધી મોડ્યુલસ ઓફ ધી z. આ મિત્રો છે આપણા મોડ્યુલસ z થશે. સો નાવ અગેન મોડ્યુલસ ઓફ z મિત્રો આપણે ફાઇન્ડ કરવા છે. તો મોડ્યુલસ ઓફ z કોણ થશે મિત્રો ઓરિજિન ટુ પોઈન્ટ M સુધીનું ડિસ્ટન્સ થશે. સો મોડ્યુલસ ઓફ z ઇઝ નથિંગ બટ ધી ડિસ્ટન્સ ઓફ લાઇન સેગમેન્ટ OM. તો અગેન મિત્રો આપણે હિયર વી એપ્લાય ધ ડિસ્ટન્સ ફોર્મ્યુલા. તો ડિસ્ટન્સ ફોર્મ્યુલા કેના વચ્ચે એપ્લાય કરવાનું થશે મિત્રો 0 to M ની વચ્ચે. સો અગેન 0 - 1 હોલ સ્ક્વેર પ્લસ 0 - 1 હોલ સ્ક્વેર. સો 0 - 1 મીન્સ 1 પ્લસ 0 - 1 1. સો અંડર રૂટ 2. તો મિત્રો મોડ z બરાબર આપણને ડિસ્ટન્સ ઓફ OM કેટલું મળે છે √2. તો આપણને મિત્રો મોડ z બરાબર મળી જશે √2. તો આ કેસમાં મિત્રો આપણા મોડ z કોણ થશે મિત્રો ડિસ્ટન્સ ફ્રોમ ઓરિજિન ટુ મિડલ પોઈન્ટ ઓફ લાઇન સેગમેન્ટ લાઇન સેગમેન્ટ ઓફ AB. તો આ રીતે મિત્રો તમારે મોડ્યુલસ ઓફ z ફાઇન્ડ કરવાના રહેશે. જે મિત્રો આપણી લાઇન સેગમેન્ટ AB છે એનું મિડલ પોઈન્ટ ફાઇન્ડ કરવાનું. મિડલ પોઈન્ટ કેવી રીતે મળે મિત્રો x કોઓર્ડિનેટનો સમ ડિવાઈડ બાય 2 અને y કોઓર્ડિનેટનો સમ ડિવાઇડેડ બાય 2. તો એનાથી આપણને મિડલ પોઈન્ટ મળી જશે. ત્યારબાદ મિત્રો મિડલ પોઈન્ટથી આપણું જે ઓરિજિન છે એનું ડિસ્ટન્સ ફાઇન્ડ કરવાનું થશે જે આપણને મળશે મોડ્યુલસ z. અને આપણા કેસમાં મળે છે મિત્રો એ √2. નાવ વી સી હિયર નાવ મોડ z ઇઝ ઇક્વલ ટુ ડિસ્ટન્સ ફ્રોમ ઓરિજિન ટુ પોઈન્ટ M. હિયર વી ડિફાઇન એઝ ધી એ આપણને મળે છે મિત્રો √2. તો મિત્રો આપણે મોડ્યુલસ z બરાબર √2 મળી ગયા છે. હવે આપણે જોઈએ છીએ મોડ્યુલસ ઓફ 1/z². રેડી આ બનાવવાનું છે મિત્રો. તો અગેન બંને બાજુ સ્ક્વેર કરી. સો મોડ્યુલસ z² ઇઝ ઇક્વલ ટુ √2 નો સ્ક્વેર થઈ જશે 2. હવે મિત્રો આપણી પાસે મોડ z²
બરાબર 2 છે તો આના બરાબર મિત્રો બેની ઇક્વાલિટી લખાશે મોડ ઝેડ સ્ક્વેર લેસ ધેન ઇક્વલ 2 પણ થશે એન્ડ મોડ ઝેડ સ્ક્વેર ગ્રેટર ધેન ઇક્વલ 2 પણ થશે કારણ કે મિત્રો આપણે જાણીએ છીએ એ બરાબર બી હોય તો આપણે શું લખી શકીએ એ લેસ ધેન ઇક્વલ બી પણ થશે અને બી લેસ ધેન ઇક્વલ ટુ એ પણ થશે રેડી સો એઝ હિયર વી એપ્લાય અવર inequality mod z square is equal to 2 can be written as the mod z square less than equal to 2 and mod z square greater than equal to 2 તો આ મિત્રો આપણા કેસમાં આપણે એક ઇનઇક્વાલિટી જોઈ છે mod z square greater than equal to 2 લખાશે આના બરાબર રેડી સો mod z square greater than equal to 2 હવે મિત્રો આપણે 1 upon જોઈ છે 1 upon z square so again take inverse both the side so modulus of 1 upon z square greater than equal થઈ જશે મિત્રો less than equal to અને 1 upon 2 તો આ તો મિત્રો આપણું ફંક્શન આવી ગયું so finally modulus of 1 upon z square less than equal to 1 upon 2 અને આ બંને બરાબર થશે મિત્રો આપણા વેલ્યુ m so our value of m is 1 upon 2 તો મિત્રો આપણને m મળી ગયા છે 1 upon 2 so again here we apply our maximum modulus theorem so by maximum modulus theorem modulus of integration c f of z dz less than equal to ml so modulus of integration c f of z is nothing but the 1 upon z square dz less than equal to m મળ્યા મિત્રો આપણને 1 upon 2 અને l આપણને મળ્યા છે √2 તો આ મિત્રો 2 કટ થઈ જશે ફાઇનલ રિમેન ધી √2 તો ફાઇનલી મિત્રો આપણે જે પ્રૂફ કરવાનું તે મળી ગયું છે modulus of integration c 1 upon z square dz less than or equal to 2 hence our result is the proved I repeat one more times so how to find the length of the contour first of all draw the line segment AB whose coordinate are 2 0 and 0 2 find the distance of point A to B તો એ મિત્રો આપણને લેન્થ ઓફ ધી કંટ્રોલ મળી જશે ત્યારબાદ મિત્રો આ જે લાઇન સેગમેન્ટ AB છે એનું મિડલ પોઈન્ટ ફાઇન્ડ કરવાનું થશે એમ જે આપણને મળશે 1 1 એ મળી ગયા બાદ મિત્રો પોઈન્ટ M થી ઓરિજિનનું ડિસ્ટન્સ ફાઇન્ડ કરવાનું રહેશે જે આપણને મોડ્યુલસ ઓફ ધી ઝેડની વેલ્યુ આપશે ધીસ ઇઝ ધ ઓરિજિન 0 0 so after that we find the value of modulus of z and we already find the value of the length of the contour and just substitute in maximum modulus theorem we get the answer so this is the solution of this example now try this example yourself same as prove that modulus of integration c function is 1 upon z raised to 4 dz less than or equal to 4 √2 મિત્રો તમારે પ્રૂફ કરવાના છે less than or equal to 4 √2 where c is the line segment joining the points z is equal to I to z is equal to 1 તો સેમ મિત્રો આપણે જે આગળનો એક્ઝામ્પલ કર્યો છે એ જ રીતે આ એક્ઝામ્પલ કેલ્ક્યુલેટ કરવાનો રહેશે આ મિત્રો આપણને જે પોઈન્ટ આપેલા છે z બરાબર I આપેલા છે અને z બરાબર 1 આપેલા છે તો આ મિત્રો આપણે ફિગર ડ્રો કરી સો ધીસ ઇઝ ધ પોઈન્ટ 1 0 because z is equal to 1 and z is equal to I that is the point our 0 1 so find the distance of point A to B so distance of point A to B is under root 1 minus 0 whole square 1 plus 0 minus 1 whole square plus 1 so under root 2 તો મિત્રો આપણને લેન્થ ઓફ ધી કંટ્રોલ L બરાબર મળશે √2 ત્યારબાદ મિત્રો આનું મિડલ પોઈન્ટ ફાઇન્ડ કરવાનું થશે તો મિડલ પોઈન્ટ થશે આપણે M તો મિડલ પોઈન્ટ ફાઇન્ડ કરવું છે મિત્રો 0 plus 1/2 so 1/2 and 1 plus 0/2 again get the 1/2 તો મિત્રો આપણે મિડલ પોઈન્ટ મળી ગયું છે ત્યારબાદ એનું ડિસ્ટન્સ ઓરિજિન 2 ફાઇન્ડ કરવાનું રહેશે રેડી distance means modulus of z is equal to under root 1/2 minus 0 whole square that means 1/4 plus 1/2 minus 0 whole square again 1/4 so modulus of z is equal to under root 2 upon 4 so 2 upon 4 is nothing but the 1 upon 2 so modulus of z is under root 1 upon 2 or we can also write 1 upon under root 2 તો મિત્રો તમને mod z 1 upon root 2 મળશે અને આપણને લેન્થ ઓફ ધી કંટ્રોલ મળે છે √2 સો હિયર વી જસ્ટ એપ્લાય અવર ફોર્મ્યુલા મેક્સિમમ મોડ્યુલસ થિયરમ વી ગેટ ધી આન્સર તો આ મિત્રો તમારે હવે આપણે સેટ કરવાનું રહેશે મોડ z બરાબર 1/4 મળી ગયા છે ત્યારબાદ આપણે આ ફોર્મ બનાવવાનું થશે 1 upon z raised to 4 is equal to less than or equal to m so now just give the simplification you get the answer so try to
solve this example yourself. Now we see the next theorem. મિત્રો સેમેસ્ટર નંબર 4માં આપણે ગ્રીન્સ થિયરમ સ્ટડી કરી ચૂક્યા છીએ. તો મિત્રો આપણે ગ્રીન્સ થિયરમનો આગળનો જે થિયરમ છે એમાં યુઝ કરવાનો છે, એટલા માટે અહીં ઓલરેડી સ્ટેટમેન્ટ લખેલું છે. સો વી યુઝ ધીસ ગ્રીન્સ થિયરમ ઇન અવર નેક્સ્ટ થિયરમ. સો ફર્સ્ટ ઓફ ઓલ હિયર વી રિકોલ અવર ગ્રીન્સ થિયરમ. તો મિત્રો ગ્રીન્સ થિયરમનું સ્ટેટમેન્ટ કંઈક આવું હતું: લેટ પી એન્ડ ક્યુ આર ફંક્શન્સ ઓફ ટુ વેરિયેબલ એક્સ એન્ડ વાય. જો મિત્રો આપણા પી અને ક્યુ એ એક્સ અને વાયના ટુ વેરિયેબલના ફંક્શન આપેલા હોય, રેડી, એક્સ એન્ડ વાય, ડિફાઇન ઓન ધ ક્લોઝ કર્વ સી. તો એમ મિત્રો આપણું જે ડિફાઇન થયેલું હતું એ ક્લોઝ કર્વ ઉપર ડિફાઇન થયેલું હતું ઓન ધ ડોમેઇન ડી. મિત્રો એના પાર્શિયલ ડેરિવેટિવ કન્ટિન્યુઅસ હોય ઓન ધ રિજિયન આર, ઓન ધ બાઉન્ડેડ રિજિયન બાય ધ ક્લોઝ કર્વ સી, then integration p dx plus q dy we define as the double integration region r del q upon del x minus del p upon del y dx dy. તો આ મિત્રો સ્ટેટમેન્ટ હતું ગ્રીન્સ થિયરમનું. ઇન્ટિગ્રેશન p dx plus q dy ઇઝ ઇક્વલ ટુ ડબલ ઇન્ટિગ્રેશન r del q upon del x મીન્સ q ફંક્શન છે મિત્રો એનું પાર્શિયલ ડિફરન્સિએશન વિથ રિસ્પેક્ટ ટુ x કરવાનું, માઇનસ ફંક્શન p છે એનું પાર્શિયલ ડિફરન્સિએશન વિથ રિસ્પેક્ટ ટુ y કરવાનું. So integration p dx plus q dy is equal to double integration r del q upon del x minus del p upon del y dx dy. So we use this statement in our next theorem. And our next theorem is Cosi fundamental theorem. તો મિત્રો એ theorem છે state and proof પૂછે છે. So statement is say that state and prove Cosi fundamental theorem, and this is the most important theorem in 5 marks. So keep in your mind this theorem. What's this statement? અને મિત્રો જે આપણું થિયરમ છે એનું સ્ટેટમેન્ટ આપણે આગળ એક્ઝામ્પલ્સમાં પણ યુઝ કરીશું. સો કીપ ઇન યોર માઇન્ડ ધીસ સ્ટેટમેન્ટ. વોટ્સ ઇઝ ધ સ્ટેટમેન્ટ? ઇફ કોમ્પ્લેક્સ ફંક્શન એફ ઓફ ઝેડ બી એનાલિટિક ઇનસાઇડ ધ ક્લોઝ કન્ટુર સી. મિત્રો આપણું જે ફંક્શન એફ ઓફ ઝેડ છે એ ક્લોઝ કન્ટુર સીની અંદર એનાલિટિક આપેલું હોય, એનાલિટિક હોય, રેડી, એન્ડ એફ ડેશ ઝેડ ઇઝ કન્ટિન્યુઅસ. મીન્સ એનું જે ડેરિવેટિવ છે મિત્રો કન્ટિન્યુ હોવું જોઈએ, મીન્સ દરેક પોઈન્ટ આગળ એની વેલ્યુ એક્ઝિસ્ટ થતી હોવી જોઈએ. ધેન ઇન્ટિગ્રેશન સી એફ ઓફ ઝેડ ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0. તો આ કેસમાં મિત્રો ક્લોઝ કન્ટુર ઉપર આપણે જે ફંક્શન છે એનું ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીએ તો હંમેશા એ કેવું મળે? 0 મળે, રેડી. તો મિત્રો સ્ટેટમેન્ટ શું કહેવા માગે છે? આપણું ફંક્શન એફ ઓફ ઝેડ એનાલિટિક હોવું જોઈએ કેની અંદર? ક્લોઝ કન્ટુરની અંદર. મિત્રો ખાસ જોજો આપણું કન્ટુર કેવું હોવું જોઈએ? ક્લોઝ હોવું જોઈએ. અને બીજી કન્ડિશન છે એફ ડેશ ઝેડ એ કન્ટિન્યુ હોવા જોઈએ. તો આવું મિત્રો જો કોઈ ફંક્શન હોય એનું આપણે ક્લોઝ કન્ટુર ઉપર ઇન્ટિગ્રેશન ફાઇન્ડ કરીએ તો હંમેશા એનો આન્સર મળશે 0. તો મિત્રો આપણે જ્યારે આ પ્રકારના એક્ઝામ્પલ પ્રૂફ કરવાના થાય તો આપણે ઇઝીલી ડાયરેક્ટલી કોસી ફંડામેન્ટલ થિયરમનો યુઝ કરીને પ્રૂફ કરી શકીએ છીએ. જો આપણું ફંક્શન એફ ઓફ ઝેડ બી એનાલિટિક હોય ક્લોઝ કન્ટુર સીની અંદર અને એફ ડેશ ઝેડ જો કન્ટિન્યુ મિત્રો આપણે ખબર પડી જાય, મીન્સ મળી જાય, તો ડાયરેક્ટલી આપણે કોસી ફંડામેન્ટલ થિયરમનો યુઝ કરીને આપણે કહી શકીએ છીએ કે ઇન્ટિગ્રેશન ઓર ધી ક્લોઝ કન્ટુર સી એફ ઓફ ઝેડ ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ 0. સો નાવ વી પ્રૂવ હિયર ધીસ સ્ટેટમેન્ટ. મિત્રો આપણે પ્રૂફ એ કરવાનું છે ઇન્ટિગ્રેશન સી એફ ઓફ ઝેડ ડી ઝેડ બરાબર 0. અને આપણને આપેલું શું છે મિત્રો? complex function f of z be analytic inside on the closed contour C and f dash z is continuous. આ બે વસ્તુ મિત્રો આપણે ઓલરેડી સ્ટેટમેન્ટમાં કીધી છે અને આપણે બતાવવાનું છે ઇન્ટિગ્રેશન C f of z dz બરાબર 0. So we have a given, or we can write as the let f of z u plus iv be analytic function inside the C. તો મિત્રો આપણને જે સ્ટેટમેન્ટમાં આપેલું છે આપણે ફર્સ્ટ ઓફ ઓલ સ્ટેટ કરીશું. લેટ ફંક્શન એફ ઓફ ઝેડ યુ પ્લસ આઈ વી બી એનાલિટિક ફંક્શન, અને બીજું આપેલું છે એફ ડેશ ઝેડ કેવું છે? કન્ટિન્યુ છે, રેડી. એન્ડ લેટ એફ ડેશ ઝેડ ઇઝ કન્ટિન્યુઅસ. મિત્રો એફ ડેશ ઝેડ આપણે કઈ રીતે ડિફાઇન કરીએ છીએ? આપણે ફોર્મ્યુલા જાણીએ છીએ. એફ ડેશ ઝેડ વી ડિફાઇન એઝ ધી ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ વી અપોન ડેલ એક્સ. તો મિત્રો આપણી ફોર્મ્યુલા એફ ડેશ ઝેડ બરાબર આપણે મેળવેલી છે ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ વી અપોન ડેલ એક્સ. તો આ મિત્રો એફ ડેશ ઝેડ ઇઝ કન્ટિન્યુ છે, રેડી. તો એફ ડેશ ઝેડ બરાબર આપણે શું લખીએ છીએ? ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ વી અપોન ડેલ એક્સ. તો એ પણ શું થશે મિત્રો? કન્ટિન્યુ થશે. તો આ મિત્રો આખું જે આપણું ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ છે કન્ટિન્યુ છે. ધેટ મીન્સ
ડેલ યુ અપોન ડેલ એક્સ અને ડેલ યુ અપોન ડેલ એક્સ પણ કેવા હોવા જોઈએ? કન્ટિન્યુ હોવા જોઈએ. તો અને તો જ મિત્રો આપણું આખું ફંક્શન કન્ટિન્યુ બને. તો આપણે મિત્રો અહીં સેપરેટ લખી શકીએ છીએ કે ડેલ યુ અપોન ડેલ એક્સ એન્ડ ડેલ યુ અપોન ડેલ એક્સ આર કન્ટિન્યુઅસ. તો મિત્રો અહીંયા સુધીના આપણે સ્ટેપ જોઈ. તો આપણે જે આપેલું છે મિત્રો સ્ટેટમેન્ટમાં એ જ આપણે યુઝ કરેલ છે. લેટ એફ ઓફ ઝેડ બી એનાલિટિક ફંક્શન એફ ડેશ ઝેડ ઇઝ કન્ટિન્યુઅસ, જે આપણને ઓલરેડી સ્ટેટમેન્ટમાં કીધું છે. તો એફ ડેશ ઝેડ કન્ટિન્યુ હોય મિત્રો તો આપણી ડેરિવેટિવની ફોર્મ્યુલા પ્રમાણે શું લખાશે? ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ યુ અપોન ડેલ એક્સ. એ પણ શું થશે મિત્રો? કન્ટિન્યુ થશે. ધેટ મીન્સ ડેલ યુ અપોન ડેલ એક્સ એન્ડ ડેલ યુ અપોન ડેલ એક્સ આર ધી કન્ટિન્યુઅસ. હિયર વી યુઝ અવર CR કન્ડિશન. મિત્રો આપણું ફંક્શન એનાલિટિક છે, ઓલરેડી આપણને કીધું છે. આપણું ફંક્શન કેવું છે? એનાલિટિક ફંક્શન છે. ધેટ મીન્સ અવર ફંક્શન એફ ઓફ ઝેડ સેટિસ્ફાય ધી CR condition. So here we write our CR condition. So by CR condition, as we know, del u upon del x is equal to del v upon del y and del u upon del y is equal to minus del v upon del x. હવે મિત્રો આપણે ગ્રીન્સ થિયરમનો યુઝ કરી રહ્યા છીએ. તો ગ્રીન્સ થિયરમનું સ્ટેટમેન્ટ શું કહે છે મિત્રો? ઇન્ટિગ્રેશન p dx પ્લસ q dy is equal to ડબલ ઇન્ટિગ્રેશન r del q upon del x minus del p upon del y dx dy. તો મિત્રો અહીં જે આપણું સ્ટેટમેન્ટ છે એ પ્રમાણે p and q આર ફંક્શન્સ ઓફ ટુ વેરિયેબલ x and y ડિફાઇન ઓન ધ ક્લોઝ કર્વ C in the region dn. Their partial derivative are continuous and R is the region bounded by the closed curve C. તો આ મિત્રો આપણા સ્ટેટમેન્ટ ગ્રીન્સ થિયરમનું યુઝ શું કામ કરી શકીએ છીએ? કારણ કે મિત્રો આપણે જોઈએ તો આપણું ફંક્શન છે u અને v સેમ આપણે કમ્પેર કરાવી મિત્રો p અને q સાથે. તો આમાં p અને q આપણા કેવા છે મિત્રો? ટુ વેરિયેબલ ફંક્શન છે x અને y ને. તો આપણા કેસમાં પણ કોણ છે મિત્રો? u અને v છે. જેમ મિત્રો આપણે સ્ટેટમેન્ટમાં p અને q છે એ રીતે આપણા કેસમાં u અને v છે. u and v બોથ આર ધી કેવા છે મિત્રો? ટુ વેરિયેબલ ફંક્શન છે, બંને કન્ટિન્યુ છે. એના ફર્સ્ટ ઓર્ડર ડેરિવેટિવ મિત્રો કેવા થશે? કન્ટિન્યુ થશે. તો આ મિત્રો આપણું જે ગ્રીન્સ થિયરમ છે એની કન્ડિશન સેટિસ્ફાય કરે છે. ગ્રીન્સ થિયરમ પ્રમાણે મિત્રો p અને q કેવો હોવો જોઈએ? કન્ટિન્યુ હોવો જોઈએ ટુ વેરિયેબલના ફંક્શન. રેડી? અને એના ફર્સ્ટ ઓર્ડર પાર્શિયલ ડેરિવેટિવ પણ કન્ટિન્યુ હોવા જોઈએ. તો આપણા કેસમાં મિત્રો u અને v છે. બોથ આર ધી ટુ વેરિયેબલ ફંક્શન x and y, બોથ આર ધી કન્ટિન્યુઅસ એન્ડ ધેર ફર્સ્ટ ઓર્ડર પાર્શિયલ ડેરિવેટિવ આર કન્ટિન્યુઅસ. તો આપણે આ કેસમાં લખીએ કે મિત્રો p dx પ્લસ q dy બરાબર આ લખી શકીએ છીએ. તો આપણા કેસમાં મિત્રો u અને v છે. તો આપણે આ રીતે લખી શકશું બાય ગ્રીન્સ થિયરમ. સો હિયર વી યુઝ અવર બાય ગ્રીન્સ થિયરમ. સો બાય ગ્રીન્સ થિયરમ ઇન્ટિગ્રેશન c u plus iv into dx plus I dy. So here we use our Green's theorem. Integration c u plus iv dx plus I dy. હવે મિત્રો આમાંથી આપણે રિયલ અને ઇમેજનરી પાર્ટ અલગ કરવા છે. રેડી? તો રિયલ અને ઇમેજનરી અલગ કરવા છે મિત્રો. તો આજે આપણી બંને ટર્મ છે એનું ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવી તો શું થશે મિત્રો? u into dx. ફર્સ્ટ ઓફ ઓલ I multiply here so you better understand. તો આ મિત્રો લખાશે ઇન્ટિગ્રેશન c u dx plus ui dy plus iv dx. હવે આ બેનું મિત્રો મલ્ટિપ્લિકેશન કરી iv into I dy. રેડી? તો I સ્ક્વેર થઈ જશે મિત્રો -1, તો થઈ જશે માઇનસ v dy. તો આ મિત્રો થઈ ગયું આપણું સિમ્પ્લિફિકેશન. હવે આમાંથી રિયલ ટર્મ કઈ છે મિત્રો? તો રિયલ ટર્મ આ છે u dx અને v dy. તો એને આપણે અલગ કરી તો આ રીતે લખાશે ઇન્ટિગ્રેશન c. ફર્સ્ટ ઓફ ઓલ આપણે રિયલ લખીએ છીએ મિત્રો u dx માઇનસ v dy. રેડી? હવે મિત્રો ઇમેજનરી ટર્મ કઈ થશે? આ બે ઇમેજનરી ટર્મ થશે. એમાંથી મિત્રો આપણે i કોમન કાઢી લઈએ છીએ. સો પ્લસ i શું લખાશે? v dx પ્લસ u dy. તો આ મિત્રો આપણી રિયલ પાર્ટ થઈ ગયો, ના થશે આપણું ઇમેજનરી પાર્ટ. રેડી? અને આપણું જે ઇન્ટિગ્રેશન છે બંનેને સેપરેટ આપેલું છે. તો ઇન શોર્ટ મિત્રો અહીં આપણે કાંઈ નથી કરેલ. જે આ બંને ટર્મ્સ છે એનું ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવેલ છે. ત્યારબાદ એમાંથી રિયલ પાર્ટ અને ઇમેજનરી ટર્મ્સને આપણે અલગ કરેલી છે. તો આપણો રિયલ પાર્ટ થશે ઇન્ટિગ્રેશન c u dx માઇનસ v dy પ્લસ આ ઇન્ટિગ્રેશન c v dx પ્લસ u dy. આ બંનેનો મિત્રો ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવેલ છે. રેડી? સો u dx. હવે મિત્રો iv ઇન્ટુ I dy એટલે થશે માઇનસ v. તો માઇનસ v dy. તો આ રિયલ ટર્મ મળશે iv ઇન્ટુ dx. તો આ થશે મિત્રો આપણી ઇમેજનરી ટર્મ્સ iv dx. તો આ રે મિત્રો iv dx અને આ ટર્મ્સ મલ્ટીપ્લાય થશે u ઇન્ટુ I dy. સો u ઇન્ટુ I dy ટેક I આઉટસાઇડ. સો ઇન્ટિગ્રેશન c v dx પ્લસ u dy. તો મિત્રો હવે આપણે ગ્રીન્સ થિયરમ એપ્લાય કરી તો આપણું ફર્સ્ટ પાર્ટ બની ગયો છે અને આ સેકન્ડ પાર્ટ બની ગયો છે. તો બંને માટે મિત્રો આપણે ગ્રીન્સ થિયરમ એપ્લાય કરી શકશું.
તો ગ્રીન્સ થિયરમ મિત્રો અહીં સ્ટેટમેન્ટ સ્ટેટ કરીએ આપણે. તો સ્ટેટમેન્ટ કહે છે મિત્રો પી ડીએક્સ પ્લસ ક્યુ ડીવાય તો બરાબર શું લખી છે ડબલ ઇન્ટિગ્રેશન આર. કેનું મિત્રો ઇન્ટિગ્રેશન કરી છે ખાસ ધ્યાન રાખજો. ક્યુનું વિથ રિસ્પેક્ટ ટુ આપણે એક્સ કરી છે રેડી, અને પીનું વિથ રિસ્પેક્ટ ટુ આપણે વાય કરી છે, અને વચ્ચે સાઇન આવે છે માઇનસ. તો એ જ રીતે મિત્રો આપણે 2 ટાઈમ્સ અહીં ફોર્મ્યુલા એપ્લાય થશે. તો આના માટે મિત્રો આપણે ગ્રીન્સ થિયરમ એપ્લાય કરી તો આપણા કેસમાં મિત્રો કમ્પેર કરાવી પી ડીએક્સ પ્લસ ક્યુ ડીવાય. તો આમાં મિત્રો આપણા પી કોણ થશે યુ થશે, અને ક્યુ કોણ થશે મિત્રો માઇનસ વાય થશે. એટલે ખાસ ધ્યાન રાખજો અહીંયા. તો ફોર્મ્યુલા શું કહે છે મિત્રો ક્યુ ડીએક્સ, તો ડબલ ઇન્ટિગ્રેશન આર ક્યુ ડીએક્સ. તો આપણા ક્યુ કોણ છે મિત્રો માઇનસ વી છે. સો માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ. ફોર્મ્યુલા વચ્ચે આવશે મિત્રો માઇનસ ઇન્ટુ ડેલ પી અપોન ડેલ વાય. તો આપણા પી છે મિત્રો યુ, દેટ મીન્સ ડેલ યુ અપોન ડેલ વાય ઇન્ટુ ડીએક્સ ડીવાય પ્લસ આઈ એજ ઇટ ઇઝ. આના માટે મિત્રો આપણે ફોર્મ્યુલા એપ્લાય કરી રેડી. સો આઈ એજ ઇટ ઇઝ ડબલ ઇન્ટિગ્રેશન આર. આ કેસમાં મિત્રો આપણા પી અને ક્યુ કોણ થશે પી મિત્રો વી થશે અને ક્યુ થશે આર. સો ડેલ ક્યુ અપોન ડેલ એક્સ દેટ મીન્સ ડેલ યુ અપોન ડેલ એક્સ માઇનસ ડેલ પી અપોન ડેલ વાય દેટ મીન્સ ડેલ વી અપોન ડેલ વાય. ઇન શોર્ટ મિત્રો આપણે આપણી જે ગ્રીન્સ થિયરમ છે એની ફોર્મ્યુલા એ બંને ટર્મ્સ માટે સેપરેટ એપ્લાય કરેલી છે. હવે મિત્રો આપણે અહીં આપણી કોસી કન્ડિશન છે એ આપણે યુઝ કરીશું. હવે મિત્રો માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ બરાબર લખાશે આપણે જાણીએ છીએ પ્રમાણે ડેલ યુ અપોન ડેલ વાય બરાબર લખાશે માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ. તો માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સને આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરીએ છીએ મિત્રો અહીં ડેલ યુ અપોન ડેલ વાય. આ ટર્મ્સ એજ ઇટ ઇઝ રાખે છે મિત્રો માઇનસ ડેલ યુ અપોન ડેલ વાય. અહીંયા મિત્રો આપણે વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલ છે માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સની, એના બરાબર લખાશે ડેલ યુ અપોન ડેલ વાય ડીએક્સ ડીવાય એજ ઇટ ઇઝ પ્લસ આ એજ ઇટ ઇઝ ડબલ ઇન્ટિગ્રેશન આર ડેલ યુ અપોન ડેલ એક્સ એજ ઇટ ઇઝ મિત્રો ડેલ યુ અપોન ડેલ વાય. તો આપણે જાણીએ છીએ પ્રમાણે ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ એન્ડ ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ વી અપોન ડેલ વાય. તો ડેલ વી અપોન ડેલ વાય બરાબર શું લખાશે મિત્રો ડેલ યુ અપોન ડેલ એક્સ. તો અહીં ડેલ યુ અપોન ડેલ વી અપોન ડેલ વાય બરાબર લખેલ છે મિત્રો ડેલ યુ અપોન ડેલ એક્સ. ઇન શોર્ટ મિત્રો આપણે વીની વેલ્યુ સબસ્ટિટ્યુટ કરેલી છે માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ આપણે સબસ્ટિટ્યુટ કરેલા છે ડેલ યુ અપોન ડેલ વાય, અને ડેલ વી અપોન ડેલ વાય સબસ્ટિટ્યુટ કરેલા છે ડેલ યુ અપોન ડેલ એક્સ. હવે મિત્રો આપણે જોઈએ અહીંયા સો ડેલ યુ અપોન ડેલ વાય માઇનસ ડેલ યુ અપોન ડેલ વાય શું થઈ જશે મિત્રો 0 આખે આખી ટર્મ્સ રેડી. તો અહીં મિત્રો આખે આખી ટર્મ થઈ જશે 0 પ્લસ આઈ એજ ઇટ ઇઝ અગેન મિત્રો ડેલ યુ અપોન ડેલ એક્સ માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ એ પણ થઈ જશે 0. તો ફાઇનલી મિત્રો મળશે આપણને 0 પ્લસ આઈ 0. સો ધીસ નથિંગ બટ ધી 0. સો ફાઇનલ આન્સર ઇઝ ધી, અને મિત્રો લેફ્ટ હેન્ડ સાઈડમાં કોણ છે ઇન્ટિગ્રેશન સી યુ પ્લસ આઈ વી ઇન્ટુ ડીએક્સ પ્લસ આઈ ડીવાય. એના બરાબર મિત્રો આપણને મળે છે 0. એના બરાબર 0 આપણને મળ્યા મિત્રો ઇન્ટિગ્રેશન સી હિયર વેટ ઇઝ ધી ઇન્ટિગ્રેશન સી યુ પ્લસ આઈ વી dx plus I dy is equal to 0. So integration C u plus I is nothing but our function f of z, and this is nothing but the dz is equal to 0. તો ફાઇનલી મિત્રો આપણે જે પ્રૂફ કરવાનો તે આપણને મળી ગયું છે ઇન્ટિગ્રેશન C f of z dz બરાબર 0. So hence our theorem is the proved. Let us recall one more times. મિત્રો આપણને આપેલું છે ફંક્શન f of z બી એનાલિટિક ફંક્શન અને એફ ડે ઝેડ કન્ટિન્યુ છે રેડી. તો આપણે એફ ડે ઝેડની ફોર્મ્યુલા યુઝ કરેલી છે ડેલ યુ અપોન ડેલ એક્સ પ્લસ આઈ ડેલ વી અપોન ડેલ એક્સ. ધેટ મીન્સ આપણા ડેલ યુ અપોન ડેલ એક્સ અને ડેલ વી અપોન ડેલ એક્સ પણ કન્ટિન્યુ થશે રેડી. સો હિયર વી રાઇટ ધી ડેલ યુ અપોન ડેલ એક્સ એન્ડ ડેલ વી અપોન ડેલ એક્સ આર ધી કન્ટિન્યુઅસ. નાઉ બાય CR કન્ડિશન ડેલ યુ અપોન ડેલ એક્સ ઇઝ ઇક્વલ ટુ ડેલ વી અપોન ડેલ વાય એન્ડ ડેલ યુ અપોન ડેલ વાય ઇઝ ઇક્વલ ટુ માઇનસ ડેલ યુ અપોન ડેલ એક્સ. હવે મિત્રો આપણે ગ્રીન્સ થિયરમ યુઝ કરેલો છે ઇન્ટિગ્રેશન સી યુ પ્લસ આઈ વી ઇન્ટુ ડીએક્સ પ્લસ આઈ ડીવાય, ઓર યુ કેન ઓલ્સો રાઇટ મોડ્યુલ ઇન્ટિગ્રેશન સી એફ ઓફ ઝેડ ડી ઝેડ ઇઝ ઇક્વલ ટુ રેડી. આના બરાબર પણ તમે લખી શકો છો ઇન્ટિગ્રેશન સી એફ ઓફ ઝેડ ડી ઝેડ બરાબર ઇન્ટિગ્રેશન સી એફ ઓફ ઝેડ લખાશે યુ પ્લસ આઈ વી અને ડી ઝેડ લખાશે ડીએક્સ પ્લસ આઈ ડીવાય બરાબર. આ મિત્રો આપણે બંને ટર્મ્સનું ઇનસાઇડ મલ્ટીપ્લાય કરાવેલ છે અને રિયલ પાર્ટ અને ઇમેજનરી પાર્ટને આપણે અલગ કરેલા છે. ત્યારબાદ મિત્રો આપણે ગ્રીન્સ થિયરમ એપ્લાય કરેલ છે આના માટે રેડી. તો આમાં મિત્રો આપણા ક્યુ થશે માઇનસ વી, તો ડેલ ક્યુ અપોન ડેલ એક્સ દેટ મીન્સ માઇનસ ડેલ વી અપોન ડેલ એક્સ minus del p upon del y. So for p is the u. So del u upon del y into dx dy plus I as it is
our q is u and our p is the v. That means del u upon del x minus del v upon del y into dx dy. હવે મિત્રો આપણી CR કન્ડિશન એ ફોર્મ્યુલા યુઝ કરી છે. આના બરાબર લખાશે del u upon del y અને અહીંયા લખાશે મિત્રો del u upon del x. એ મિત્રો વેલ્યુ સબસ્ટિટ્યુટ કરવાથી આખી ટર્મ થઈ જશે 0. બંને ટર્મ્સ મિત્રો થઈ જશે 0. સો 0 plus I0 final answer is the 0. That means integration C f of z dz બરાબર. Hence our theorem is the proof. In next lecture we will discuss its related example. Thank you. Have a good all of you.